ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ફરીથી એકવાર મારા કિચનમાં, જેમાં આજે આપણે બહુ જ ઓછા સમયમાં ઝટપટ બનતી અને ગેસ ચાલુ કર્યા વગર જ બની જતી એવી એક ફરાળી રેસીપી બનાવવાના છીએ, જેને અમુક જગ્યા ઉપર રસ ચેવડો કહેવામાં આવે છે અને તમે એને દહીં ચેવડો પણ કહી શકો છો। આમ તો આ રેસીપી ફરાળી છે, પરંતુ સાંજમાં જ્યારે ભૂખ લાગે અને કંઈ ફટાફટ બનાવવાનું મન થાય તો ગેસ ચાલુ કર્યા વગર જ તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો। બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ બને છે, અને એ પણ ઘરમાં રહેલી સામગ્રીમાંથી। તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, અને જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય। તો રસ ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ફરાળી ચેવડો લીધેલો છે, જે 200 ગ્રામ છે। તમને ઇઝીલી માર્કેટમાં આ ચેવડો મળી જાય છે। આ મેં મોળો ચેવડો લીધેલો છે, તમે એની જગ્યાએ તીખો ચેવડો પણ લઈ શકો છો। અને સાથે જ અહીંયા મેં 200 ગ્રામ જેટલું અમૂલનું દહીં લીધેલું છે। તમે ઘરનું દહીં પણ લઈ શકો છો, પરંતુ એ મોળું હોય એનું ધ્યાન રાખવાનું છે। એ થોડું જાડું છે, તો અહીંયા મેં 1/4 કપ પાણી લીધેલું છે, અને પાણી નાખી અને દહીંને આપણે સારી રીતે ફેટી લેવાનું છે। આ રસ ચેવડામાં દહીં એકદમ મોળું જ લેવાનું છે। જો ખટાશવાળું દહીં હશે તો તમારો જે રસ ચેવડો છે એ સારો નહીં બને, માટે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે જે પણ દહીં લો એકદમ મોળું હોય। હવે દહીં આપણું સારી રીતે ફેટાઈ ગયું છે, તો અહીંયા ચપટીક જેટલું આપણે જે શેકેલું જીરું આવે છે તેનો પાવડર એડ કરવાનો છે। તેની જે ફ્લેવર છે બહુ જ વધી જાય છે, અને સાથે જ ચપટીક જેટલું મીઠું એડ કરી દઈશું, જે આપણી ખાંડના સ્વાદને બેલેન્સ કરી દેશે। અને સાથે જ મેં અહીંયા 2 ચમચી જેટલી દળેલી ખાંડ લીધેલી છે। જો તમે વધારે ગળ્યું ભાવતું હોય તો વધારે એડ કરી શકો છો। અને આમ પણ આ જે ફરાળી ચેવડો છે એ થોડો ગળ્યો જ આવતો હોય છે, એટલે અહીંયા મેં 2 ચમચી જ એડ કરેલું છે। તો હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે ચલાવી અને દહીંમાં મિક્સ કરી દેવાની છે। અને સાથે જ અહીંયા એક ચપટીક જેટલો જે તીખા અથવા તો મરીનો પાવડર આવે છે તે એડ કરેલો છે। તેને પણ સ્કીપ બિલકુલ નથી કરવાનું, તેનાથી જે સ્વાદ છે એ બહુ જ સારો આવશે। તો હવે આપણા જે મસાલા છે એ કમ્પ્લીટલી થઈ ગયા છે, તો ફરીથી તેને ચલાવી અને મિક્સ કરી દઈશું, અને એ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં જે ચેવડો છે આપણો ફરાળી તે એડ કરવાનો છે। એક વાત ખાસ ધ્યાનમાં રાખજો કે જ્યારે પણ તમારે જમવું હોય ત્યારે જ તમે તેમાં ચેવડો એડ કરજો, કારણ કે દહીંમાં ચેવડો એડ કરીને તમે થોડી વાર રાખશો તો એકદમ પોચો થઈ જશે અને જમવાની બિલકુલ પણ મજા નહીં આવે। તો સાથે જ અહીંયા આપણે થોડી કોથમરી અને થોડાક દાડમના દાણાને એડ કરી દઈશું, જે ક્રન્ચીનેસનું કામ કરશે, પરંતુ તમારે આ બંને વસ્તુઓને ટોટલી સ્કીપ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો। તો તેને પણ એક વખત ચલાવી અને મિક્સ કરી દઈશું। તો આપણો રસ ચેવડો અહીંયા રેડી થઈ ગયો છે। ફક્ત 5 જ મિનિટમાં આ રસ ચેવડો રેડી થઈ જાય છે, અને બહુ જ ટેસ્ટી અને ડિલિશિયસ બને છે। તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ઘણી વખત આપણે બહુ જ ઉતાવળ હોય અથવા તો સાંજની ભૂખ માટે કંઈક ઝટપટ બનાવવું હોય તો આ રેસીપી બહુ જ ઇઝીલી બની જાય છે, અને સાથે જ બહુ જ ટેસ્ટી પણ બને છે। અને જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય। તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે।